જમ્મુ કાશ્મીરના ડોડામાં ભારે વરસાદને કારણે નદીમાં પૂર આવ્યું હતું અને ડોડા જિલ્લામાં મોટા ભાગના નદી નાળા ભયજનક સપાટીએ વહી રહ્યા છે। ત્યારે નદીમાં અચાનક પાણી વધી જતા 15 લોકો ફસાયા હતા, જેમાંથી 4 લોકો નદીના પ્રવાહમાં તણાઈ ગયા છે, જ્યારે 11 લોકોને બચાવી લેવામાં આવ્યા છે। જોકે બાદમાં સ્થાનિક લોકોને ફાયર બ્રિગેડની ટીમે 11 લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લીધા હતા। દ્રશ્યો એટલા હૃદયદ્રાવક હતા કે ફસાયેલા લોકો બચવા માટે ચીસો પાડી રહ્યા હતા। જોકે નદીના પ્રવાહમાં 15 જિંદગીઓ ફસાઈ ગઈ, જેમાંથી 11 લોકોને બચાવી લેવામાં આવ્યા, જ્યારે 4 લોકો ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા। ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કેવી રીતે પાણીના પ્રવાહમાં 4 લોકો તણાઈ ગયા। આ લોકોએ બચવા માટે અનેક ચીસો પાડી, પરંતુ કુદરત સામે લાચાર થવાનો સૌને વારો આવ્યો અને આખરે 4 લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે।